સૌરાજ ટ્રેક્ટર વેચવાનું છે જયરામભાઈને, તાત્કાલિક વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે। તમે વિડીયો પૂરો જોજો, બધી માહિતી મળી જશે। ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો અને વિડીયો દરેક ગ્રુપમાં તમારા શેર કરજો, જેથી આપણા કોઈ પણ બીજા ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તો મળી જાય। વિડીયો શેર કરવો સાવ મફત છે, એટલી મદદ કરતા રહેજો દરરોજ। સૌરાજ 744 સેફી ટ્રેક્ટર છે, જયરામભાઈને વેચવું છે। ટ્રેક્ટર એકદમ સારું છે, મોડલ છે 2005 ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે। આ ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર છે। ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ પર કન્ડિશન ચેક કરીને ટ્રેક્ટર લઈ શકશો। પહેલા જયરામભાઈનો કોન્ટેક્ટ કરજો, જયરામભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર તમને મળી જશે। વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં। ટ્રેક્ટરના સીટ છત્રી પણ સારા, લાઇટ કમ્પ્લીટ, વાયરિંગ પણ કમ્પ્લીટ જોવા મળશે। ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ક્લિયર કટ જોઈ રહ્યા છો, સારા ટાયર। કાગળિયા પણ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના। કિંમત 2,60,000 કિંમત અંદાજિત છે। રૂબરૂ સ્થળ ઉપર જયરામભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જયરામભાઈનું આ ટ્રેક્ટર તમને જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર અને કુવાડા ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવાનું હોય તો જયરામભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જયરામભાઈ નામ હશે અને નામની બાજુમાં નંબર મળી જશે। પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે, તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો। હું તમને મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે। વિડીયો તમારે ગોતવા માટે લિંક ઉપર ક્લિક કરવું ફરજિયાત છે। જેવું તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે આપણા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક ખુલશે, તેમાંથી તમારે આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે। કેમ કે એક દિવસની અંદર ઘણા બધા વિડીયો અપલોડ થતા હોય છે, તો નવા વિડીયો ઉપર આવી જાય અને જૂના વિડીયો નીચે વયા જાય છે, તો નીચે સ્ક્રોલ કરી આ વિડીયો ગોતવાનો। વિડીયો નીચે જયરામભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર 97 231 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।